તો વેવાણ રજવાડામાં મારું એટલું તો હાલે હો. હા ઘણું હાલે હો વેવાણ ગાયો ગા હેઠા માથા નાખી ગયો જો. સારું પાયલ એ પપ્પા ડારો દેતા હશે તોય નહીં બીતા હોય. ભાભી તમે ઉતારે જાવ તા હું સગુણાને લઈને આવું છું નકર બે માં દીકરી રો રો ને અહીંયા અરજી થઈ જાય. હું કીધું વેવાણ એના પપ્પા ડારો દેતા છે. વેવાણ એના પપ્પાથી તો જરાય ન ગાંઠે, એના પપ્પા મારાથી જ ગાંઠે. તો પછી છોકરાએ તમારાથી નો ગાંઠે વેવાણ. છોકરાને ને પપ્પા બે જ મારાથી ગાંઠે, બીજું કોઈ ન ગાંઠે. હા ઈ તો દેખાય. કઈ વાંધો નહીં, હવે સુખ થઈ જાવ, રેડા રેડ ચારસો થી બધા હારે જ જાતા હોય, બંધ થઈ જાવ ને આવો પછી ઈ જ કરવાનું છે. હાલે હવે લેતા જાજો એકાદી ના બાય. દીકરા, મારા બાળપના વિહામ, મારા આંખના રતન, દીકરા પોકરણ ગઢની ધરા ઉપર આજ તમારો માંડવો રોપ્યો છે. અને દીકરા તમારા માવતરે આ લગ્નની વેળાએ, વિવાહની વેળાએ દીકરા દાઈજો પણ પરંપાર કર્યો છે. હીરા મોતી માણેક જવે રાત કોઈ પણ જાતની કચાસ આ તમારા દીકરા કર્યાવરની અંદર આ માવતરે મૂકી નથી. છતાં પણ દીકરી સિદ્ધને માંડવાની હેઠ આટલા કાંડજાને વલોવો છો, દલડાને વલોવો છો. દીકરા નાનપણથી સગુણા બા જ્યારે આજ 20 વર્ષની આવ્યા ને ત્યાં સુધી દીકરા કોઈ દિવસ તમારી જનતાએ તમારા આંખની અંદર આંખડા ભાયરા નથી, પણ આજ માંડવાની હેઠ જેમ જેમ ઝીણો મહેુલિયો વરહા રાખે ને એમ તારા આંખની અંદરથી આંખડા પડ્યા જાય છે. શું દીકરી, શું તમારા માવતરનો આવો અપરાધ છે? તમાર કુળના શાખના રાજપૂતોનો શું આવો દોષ છે દીકરા, જેના લીધે માંડવાની હેઠ ચોથા રાશિડે રડી રહ્યા છો? શું દીકરા તમને દાઈજો ઓછો પડ્યો છે કે દીકરી? કે સગુણા બા તમારે કોઈ મનની અંદર આવી ઉણપ રહી જાય છે. પણ દીકરા, હું પણ તારી જનતા છું. જો એ દીકરીની વેદના એની જનતા જાણી ન શકે ને તો જગતની માલી પાર બીજું કોઈ જાણી શકે નહીં. મારા બા, હું જાણું છું કે વિદાયની વેળાએ સગુણા બા માંડવાની હેઠે એક ચાર મંગળતારા સુના વર્તાની વાતની ઉણપ આવી છે દીકરી. પણ શું કરીએ, આ વેદના તો એને ખબર હોય કે જેને જવતલ્યો વીર નો હોય, જેને પાદર ઓળાવો ભાઈ નો હોય, જેને રાખડીનો બાંધ ના રે, સગો માણીનો દાયો બાંધવું ન હોય ને બેનને ખબર હોય કે વિદા વિનાની વિદાયું કેવી દોયલી હોય દીકરી. સગુણા બા જ્યારે ઘેંગુર વડલો હોય છે ને દીકરી, એ વેડલાની અંદર દીકરી જ્યારે પારેવડા માળો બાંધે ને તેથી દીકરા પારેવડાને પણ ખ્યાલ હોય છે કે જેથી આ પારેવડા નાના બચલા હશે ને ત્યારે આ બચલાને જેથી પાંખ લાગશે ને તેથી માળો પણ મૂકીને ઉડી જાય. તો આપણે તો કાળા માથાના માનવીઓ છે. સગુણા બા, દીકરી જન્મે ને ત્યાંથી પારકી લખાઈને આવે. દીકરી પારકું ધન હોય, દીકરીના વર્તા કદે એવું માવતરને હોતા નથી. એટલે જ કહેવતની અંદર કહેવાય છે કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય. દીકરી તો પારકું ધન છે. સગુણા બા, નદીનો ગમે એવડો વિસ્તાર હોય ને, અંતે પાણી ગમે એવડું સ્વરૂપ ધારણ કરે ને તો અંતે નદીને પણ સમુદ્રની અંદર ભળી જવું પડે છે. દીકરા, છતાં પણ તારી જનતા આ દીકરી રાજપૂતાણી એની કોખને ધન્યતા અનુભવે છે કે દીકરી મારા ઘેર
રાજપૂતનો અવતરણ થયું છે. સગુણા બા, આજ જે આપણા મઠ મંદિરની અંદર માતે હિંગળાજની અખંડ જ્યોત ભરી રહીને અખંડ જ્યોત વાળી હિંગળાજને એટલી અરજુ કરું છું કે આય 9 લાખ લવડિયારી ભાતી કરે વેડિયા વાડી મારી કુળની હિંગળાજ. આજ સુધીમાં હિંગળાજને એટલું કહેતી કે મને દીકરો કેમ ન દીધો, પણ આજ કુળની હિંગળાજને એટલી અરજુ કરું છું, દ્વારકાના નાથને એટલી અરજુ કરું છું કે યુગો યુગો સુધી વાંગણી બનાવજે, માતા મિનનદે બનાવજે. કદાચ મારા આંગણી આની અંદર એક રાજકુમાર આપીશ નહીં ને તો રાજપૂતાણીના ખજાને ક્યાંય ખોટ નહીં બેહે, પણ મારી દીકરી સગુણા આપવાનું ભૂલીશ નહીં મારે માવડી. કારણ કે મારે મન તો તું હાચો મારો રાજકુમાર છો દીકરી. દીકરા, સગુણા બા, સ્વર્ગથી પણ સોહામણું માનવને મૃત્યુ લોક, એક બે વાત ઘણી દોયલી, એક મરણ ને બીજો વિયોગ. દીકરા, આ વિયોગની વાત છે. મેરામણ જ્યારે માયાડું હોય ને દીકરા, એ બચલા મેલીને બેટમાં વયા જાય છે, અને ત્યારે એ પંખીડા પણ વિદેશની વાટ લે છે. દીકરા, સગુણા બાઈ, એક વખત જ્યારે વેલેથી ફળ અલગ થઈ જાય ને તો કદાચ વેલે લાગતું નથી. એટલે સગુણા બા કહેવતની અંદર કહેવાય છે કે વેલાના વસુટા ભવે ભેરા થાય ને. માટે દીકરા, તને એટલી હવે છેલ્લા એટલા આશીષ આપું છું કે હાહરિયાની અંદર દીકરા, સસરાને દેખીને ઘૂંઘટ તાણજો, સાસુને દેખીને જીણા બોલજો, નણંદ બાની સંગાતે દીકરા રમતું માંડજો. એક સગો માડીનો જાયો વીરો તો નથી, પણ દીકરા દેરીડાને વીરા સમાન માનજો. સગુણા બા, હવે જીવું મરવું હાહરિયાની અંદર દીકરી, જીવન સુખેથી હાહરિયાની અંદર વિતાવજો. અને કદાચ હાહરિયાની અંદર ક્યારેક તો તારે એવો કપરો દી આવી જાય, માટો વેણ આવી જાય દીકરી, કે તારી હાહુ દેરાણી જેઠાણી નણદલ તને ક્યારેક કપરા વેણ બોલી જાય કે સગુણા બાઉ તમે તો નભાય છો. તેથી પિંગલ ગઢના ખૂણામાં જઈને બે આમોડા પાડજે, પણ મારી સગુણા પોકરણ ગઢ પાસી ન પડજે. કારણ કે જે આ લાજનો ઘૂંઘટો તાણીને જાવ છો ને, ઘૂંઘટાની અંદર તમારા કોણના શાકના રાજપૂતોની લાજ લઈને જાવ છો. તમારા બાપની પાઘડીને કદી ઝૂકવા દઈશો. ઝેર પીને જીવડાને ટુકાવજે, પણ મારી સગુણા પિયરિયા પાસી ન પડજે. કારણ તું એક રાજપૂતનું સંતાન છે, એમાંય તમારા નામ તો સગુણા બા છે, સર્વ ગુણ સંપન્ન. તમને જાજુ કહેવાનું હોય ને. હવે દીકરા, વેલા પોકરણ ગઢની પાદરની અંદર રાહ જોવે છે સગુણા. હાલો દીકરા, ધીમા ડગલા તમારી જનતા ભરાવે. હવે વેડલામાં બેહીને દીકરા પિંગલ ગઢ તરફ પ્રયાણ માંડો. સગુણા બા, પ્રયાણમાં પણ સાસરે જોને અમે સીધાવ્યા, એવો છોડીને કુટુંબનો પણ બાઈ મને હાબરે મારે રહી ગઈ જવતલનિયા, મારા કાળચાના કટકા તને જાજી જુવાળ કરે મારે છે. રહી ગઈ જવતલનિયા. આવી રોડી કાંઈ આંબલિયાની ડાળ, હિચકો રે બાટો હેરાનો રે માણરા.
દીકરા તોડો કરો ને વિદાયો વેળાને જોયલી જતન તને કર્યા માવત રે એ વિદાયો વેળા ભવનો લડકીને તે પડાવી જા રે દીકરીને તે પડાવી જા રે તારા પિતાએ દીધા કાળા જ તેના આવના એ તેને તમને વળાવ્યા રે મારા લાડે